તને ગરમ ને ચોકલેટ જેવા પીસ ગળે લે છે તળીનારા મૂકે આવડો હોય હો શીભડાનું ફોડવું મોટું હોય એવડા ગળ આવી ગયા. એ 5 કિલો ડબ્બાનો ગળ લાવ્યા. ગાલ્યો દાદા ગળ તમારા દીકરા લાવ્યા તો કે ફરજામાં જૂનું તગારું લઈ લો તળિયા વગરનું. ફરજામાં જૂનું તગારું લાવ્યા. દાદો પાણીનું ડબલું ભરીને પાણીના છટકોરો નાખતો જાય ને ગળ લેપતો જાય. પાણીનો છટકોરો નાખતો જાય ને ગળ લેપતો જાય. પાણીનો છટકોરો નાખતો જાય ને ગળ દે. 5 કિલો ગળને અંબુજા સિમેન્ટ જેવું પ્લાસ્ટર કરી દીધું તગારામાં. કે દાદા તગારાને શું કરવાનું? કે મૂકી દો તડકે હુકાવા. તડકે હુકાવા મૂકી દીધું ને 5 વાગ્યાનું ટાણું થયું. કે દાદા ભેહે પરાવો નથી વાળ્યો. તો કે કાંઈ વાંધો નહીં, તગારું હુકાવા મૂક્યું હતું ને? હા તો લઈ લો તગારું મૂકી દો ગમાણમાં. ગમાણમાં મૂક્યું, વિગત ફરી ગઈ. ચાવવાની હતી મળી લબરખા લેવા. છાંટવાનું ચાલુ કર્યું કે પરાહો વળી ગયો તો કે હવે દોઈ ગયો બેટા. બોગરું ભરી દીધું કે બાપા ભેં દોવા ગયા. હવે શું કરવાનું? તો કે કાંઈ નહીં, હવે તગારું લઈ લો ને પાછું મૂકી દો તડકે હુકાવા. કાં? તો કે સાટે સાટીને પાછું ભીનું થઈ ગયું હોય ને તગારું અને હુકાવા મૂકવું પડે. તમે નહીં માનો 3 વર્ષ વીએ ગયા, તગારું કાટી ગયું પણ ગળની પોપડ ન ગઈ. આ આપણા બાપની કોઠા હુજ્યું છે એટલે કેવું પડે કે 70 વર્ષ આની પાસે ભોગવો, આના અનુભવો લેતા શીખો. એટલે મુંબઈ અમારો પ્રોગ્રામ, છેલ્લી વાત લઈને મારી વાણીને વિરામ આપો ત્યારે, મુંબઈ અમારો પ્રોગ્રામ 30-35 જણા ગુજરાતી ભાષાવાળા, 600-800 હિન્દી ભાષી. કાંઈ પણ ગુજરાતી બોલું 30 ને સમજાય, 600 ને ઉપર થઈ જાય. એટલે મેં કીધું આયોજકને બોલે, મોટભાઈ અહીંયા આવો ને, આ શું છે બધું 30 ને સમજાય 600 ને ઉપર થઈ જાય, શું છે? મને કે બધા હનીસિંગ વાલા છે. મેં કેવા છે? હનીસિંગ વાલા. મેં ઈ હું હનીસિંગ વાલા? મને કે પેલો પિક્ચરમાં મૂવીમાં રેપર સોંગ ન ગાઈ ગયા હનીસિંગ. મેં કહું મને કે બધા એ વાલા છે. મેં કીધું એ હનીસિંગ વાળા છે તો અમે કંઈ એમ પાસા નહીં પડી. અમે ડારા સિંગ વાળા, 2 રોટલા બાના હાથના સોળીને ખાઈ દઈ, એમ પાસા ન પડી. મૂકે છૂટકો નહીં. એમ ખારી સિંગ વાળા 4-5 હામાં બેઠા હતા પણ વાંધો નહોતો આવતો. એ હલતા હતા તે જ ખબર પડતી હતી ખારી સિંગ વાળા છે. મેં કીધું હની સિંગ વાળાના છે એ રેપર સોંગ ગાય. મેં તો અમારા સૌરાષ્ટ્રના અમારા ચારણોના મુખેથી ક્યારેક અમારા રેપર સોંગ સાંભળો તો ખબર પડે. હાંધા તોડિયા વાંજરા વાળો હાકો લોથી બાબુ સુટી બાન બોલી રામા રામા કિયા હાકો બાંગો જને પિતાજી હિંદમ નાળા પુટા પે નાંગે જન પુતા સમાન કરતા પોતે જમીતા જાળા પાળા ભેગો વાળા પલ્લે કાળા વેરે જગ્યા ભંડવાળા રંગ કાળા રગતાળા પૂરું જાને ફોજાળા ઉડે રવા હે ફોજાળા ઉડે રવા હે વાળાના નોર ફાડે પડે તાળી બંદૂક કાળી બાગા રણ તોરું જોને કેકાણા દણકી કરી ઠણકી પાકર રસડે ધણકી જરતા કાપ ઉઠીયા હતા ધણકી સિંગવા રાગ ધણકી ઉઠીયા રોગા ધણકી મામલે હુરા કર માર માર હનુમંત ગોમવાને લંકા વાળા જેમ હૈયા દોરી હુંડા વાળા જોને તોડી આવી છે કે જાણે ધોળે દીએ ગામડા